હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું રવો. રવો બનાવવા માટે મેં અહીંયા એક કઢાઈ લીધી છે. એમાં 1 કપ ઘી એડ કરશું અને ઘી ગરમ થઈ જાય પછી આપણે 1 કપ રવો એડ કરશું. રવાને હવે આપણે ઘીમાં 2 થી 3 મિનિટ સારી રીતે શેકી લઈશું. રવો આપણો સારી રીતે શેકાઈ ગયો છે, તો મેં અહીંયા 3 કપ દૂધ ગરમ કરીને લીધું છે, એને પણ એડ કરશું. દૂધ રવામાં સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે 1 કપ ખાંડ એડ કરશું અને 1 ચમચી એલચી પાવડર એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. રવો આપણો તૈયાર છે અને ઘી પણ ઉપર આવી ગયું છે, તો હવે આપણે ડ્રાયફ્રૂટ એડ કરીશું. રવો આપણો તૈયાર થઈ ગયો છે. તમને મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.